धोरण छ विषय इंग्लिश गुजराती मध्यम। विद्यार्थी मित्रों अपने यूनिट टू में एक्टिविटी फाइव जोई रहा था। जे एक्टिविटी फाइव में आप गई अगौना तास में लेसन जोई रहा था एक्टिविटी फाइव बराबर। तो आप लेसन में सी अने ऊंट विषयना डायलॉग जोया था। ए पछी एक्टिविटी आवे छे सी जेमा पेरेग्राफ आपेला छे जे कैमल अने लायन विषे छे। ए बन्नेने तमारे जाते अलग करवाना छे बराबर। ए दरेक वाक्य तमे आ पाठ वाँचो एटले समझण पड़ी जशे कि कैमलना वाक्य कया छे अने लायनना वाक्य कया छे। ए कोठो तमारी जाते भरवानो छे अने एना विषे तमारे कैमल अने लायन विषे तमारे निबंधनी जेम पांच के आठ लीटी लखवानी छे। हवे जोईए एक्टिविटी एफ एट नी फाइव नी एफ जे तमारा पेज नंबर 20 पर आपेली छे। दरेक विद्यार्थी मित्रोए पाठ्यपुस्तक खुली राखवी जेमां आ एक्सरसाइज जोता जोता यस अने नो लखवानो प्रयत्न करवो। तो अहीं लख्युं छे राइट इन अ पेर आंसर द क्वेश्चन्स विथ यस ओर नो बराबर। तो अहीं तमने फर्स्ट आप्युं छे केन द कैमल स्टोर फूड इन इट्स स्टमक। शू ऊँट तेना पीठ में खोराकनो संग्रह करी सके छे। तो यस अने नो माथी जवाब आपवानो छे तो नो। सेकंड छे केन द कैमल वॉक इजीली ऑन द हॉट सैंड। शू के ऊँट ए सरळताथी रणमां गरम रेतीमां चाली सके छे। यस ओके लखता रहेजो यस। थ्री छे के आर दे थॉर्नी बुशीस इन द डेजर्ट। शू रणमां काटाड़ा जाड़वा होय छे। यस तो लखो यस। फोर कैन द लायन ड्रिंक 2000 बॉटल्स ऑफ वॉटर एट अ टाइम। शू सी एक समय में 200 लीटर एट्ले कि 200 बॉटल्स पानी पी सके छे। नो तो लायन नहीं पीतो कैमल पीवे छे एट्ले जवाब में शू लखशो नो। एंड फाइव इज लायन रेडी टू गो विथ द कैमल। शू सी ऊँट साथे जवा तैयार थाय छे। नो ऊँट क्या कहे छे जवा माटे रणमा। तो सी शू कहे छे आई डोंट नो बराबर एले जवाब में आवशे नो। आ हता यस अने नोना जवाब। हवे जी छे जे आंसर द क्वेश्चन्स इन वन एंड टू वर्ड्स एले कि एक अने बे शब्दमां जवाब आपवानो छे। तो फर्स्ट छे हु केन ईट लॉट ऑफ फूड एट अ टाइम। कि कोण एक ज समयमां पुष्कळ खोराक खाई सके छे। तो जवाब में लखशो कैमल। तो लखो कैमल सी ए एम ई एल। नेक्स्ट क्वेश्चन छे कि व्हाट कैन नॉट हर्ट द कैमल्स फीट। कैमलना पगने शू इजा पहुँचाड़ी सकती नथी। तो हॉटसन एट्ले कि तड़को एच यू टी हॉट एस यू एन सन। एंड थ्री क्वेश्चन से कि हु कैन रन फास्ट इन अ डेजर्ट। रणमां झड़पी कोण दौड़ी सके छे। तो कैमल सी ए एम ई एल बराबर लखो जवाब में कैमल। फोर छे व्हाट कैन नॉट डिस्टर्ब द कैन कैमल। शू ऊँट डिस्टर्ब एट्ले कि डिस्टर्ब सेनाथी डिस्टर्ब थतो नथी। तो थॉर्न एंड हॉट सैंड एट्ले गरम रेती अने काटाथी ए मुश्किली में मुकातो नथी एट्ले कि डिस्टर्ब थतो नथी। एंड लास्ट छे कि वेर कैन द कैमल स्टोर वॉटर। कि ऊँट पानीनो संग्रह क्या करे छे। तो स्टमक एस टी ओ एम ए सी एच एस टी ओ एम ए सी एच लख्यू। तो आ रीते जवाब एक ने बे शब्द में लखवाना था। फरी एक वक्त चेक करी लो अने आशा छे कि तमे आ जवाबो लख्या हशे। फर्स्ट छे फरी एक वक्त रिपीट करूँ छू चेक कर लो। फर्स्ट छे कैमल सी ए एम ई एल कैमल।
सेकंड छे हॉट सन एच ओ टी एस यू एन हॉट सन। थर्ड नो जवाब छे कैमल सी ए एम ई एल एंड फोर्थ छे थॉर्न्स टी एच ओ आर एन एस थॉर्न्स एंड हॉट सैंड एस ए एन डी गरम रेती ओके। एंड फाइव छे स्टमक एस टी ओ एम ए सी एच बराबर। आ आपणे एक्टिविटी पूरी करी, हवे एक्टिविटी एट सिक्स जोईए कि जेमां तमने अहीं हेल्पर्सना नाम आप्या छे, हेल्पर्सना चित्रों आप्या छे अने हेल्पर्स शुं काम करे छे तमारे प्रश्न करवाना छे हेल्पर्स सामे ओके। तो अहीं छे स्टडी द एक्जाम्पल राइट रिक्वेस्ट फॉर ईच पिक्चर। अहीं चित्रमां आपेला छे ए प्रमाणे तमारे वाक्य बनावाना छे प्रश्नार्थ वाक्य। तो अहीं जो पहलू चित्र तमने आपेलू छे डॉक्टरनू, डॉक्टर शुं कहे छे कि डॉक्टर राकेश भाई पेशंट कहे छे कि विल यू प्लीज केर, अरे सॉरी डॉक्टर ज जवाब आपे छे कि प्रश्न करे छे कि विल यू प्लीज केर माय टूथपेस्ट, यानी कि शू तमे मेहरबानी करीने मारा दांतनी तमे मेहरबानी करीने तमारा दांतनी काळजी राखो। आ वाक्य कोण बोले छे? डॉक्टर। डॉक्टर कोण? राकेश भाई ओके। ए रीते तमारे ओ वाक्य बनाना छे जे मैं बोर्ड पर लखेला छे, तमारे नोट चोपड़ी में लखवाना छे। आ प्रवृत्ति गोपाल भाई। बीजू छे कैन स्टीच अ शर्ट। हवे दर्जी छे टेलर, लेना माटे प्रश्न कर्यो छे कि वी यू प्लीज स्टीच अ शर्ट फॉर मी, शू तमे मेहरबानी करीने મારા શર્ટને સ્ટીચ લગાવી આપશો બરાબર। એ રીતે સેકન્ડ છે કે સેકન્ડ કોણ છે? કેન મેક ફર્નિચર ઓકે। તો કેન મેક ફર્નિચર, ફર્નિચર કોણ બનાવે છે? કાર્પેન્ટર। તો અહીંયા જુઓ રમેશભાઈ પ્રશ્ન કરે છે કે વિલ યુ પ્લીઝ મેક ફર્નિચર ફોર માય હાઉસ, શું રમેશભાઈ તમે મહેરબાની કરીને મારા ઘર માટે ફર્નિચર બનાવશો ઓકે। હવે નેક્સ્ટ છે થર્ડ કે જે કેન રિપેર ઇલેક્ટ્રિક આઇટમ્સ, જે ઇલેક્ટ્રિકની રિપેર કરે છે એ લાઇટ ફિટિંગ કરનાર। તો અહીંયા કેતનભાઈ વિલ યુ પ્લીઝ રિપેર માય ટેબલ લેમ્પ, શું તમે મહેરબાની કરીને મારા ટેબલનો લેમ્પ રિપેર કરી આપશો બરાબર। હવે નેક્સ્ટ કોણ છે? કે મેસન, જેમ કેન બિલ્ડ વોલ, યાની કે દિવાલ ચણે છે, એના માટે પ્રશ્ન શું છે? તો હિતેનભાઈ વિલ યુ પ્લીઝ બિલ્ડ અ વોલ ફોર માય ગાર્ડન, શું પ્રશ્ન કર્યો છે? કે મહેરબાની કરીને, શું તમે મહેરબાની કરીને મારા ગાર્ડનની દિવાલ એટલે કે બગીચાની દિવાલ તમે ચણી આપશો ઓકે। નેક્સ્ટ છે હેર કટિંગ, કોણ? બારબર। તો બારબર માટે પ્રશ્ન છે કે રાહુલભાઈ વિલ યુ પ્લીઝ કટ માય હેર, રાહુલભાઈ શું તમે મહેરબાની કરીને મારા વાળ કાપી આપશો। આ રીતે તમે પણ એક્ટિવિટી સિક્સ તમારા બુક્સમાં લખી શકો છો અને આ એક્સરસાઇઝ તમારા બુક્સમાં લખી અને જાતે જ પણ તમે આવા વાક્ય બનાવી શકો છો। હવે એક્ટિવિટી સેવન શું કહે છે? જુઓ તમને અહીંયા બોક્સ આપ્યું છે, હું તમને બે એક્ઝામ્પલ આપું છું, બાકીના વાક્ય તમારી જાતે બનાવવાના છે। તો એક્ટિવિટી સેવન કહે છે વર્ક્સ ઇન અ ગ્રુપ્સ, હિયર ઇઝ અ લિસ્ટ ઓફ થિંગ રાઇટ અબાઉટ ધેમ। અહીંયા શું કહે છે કે તમારી જાતે ગ્રુપમાં કામ કરવાનું છે, અહીંયા અમુક વસ્તુની લિસ્ટ આપેલી છે જે તમારે તેના વિશે લખવાનું છે। જેમ કે અહીંયા આપ્યું છે નેલ, નેલ મીન્સ નખ, ને નેલ મીન્સ ખીલો અથવા ખીલી બરાબર। ખીલી શું કામ કરે છે એના વિશે લખવાનું છે। તો એક્ઝામ્પલમાં હું તમને એક એક્ઝામ્પલ આપું છું કે ઇટ ઇઝ મેડ ઓફ આયરન, આયરન એટલે લોડું, તે શેની બનેલી છે? તે લોઢાની બનેલી છે બરાબર। અને સેકન્ડ સેન્ટેન્સ છે આઈ કેન હેંગ પિક્ચર્સ એન્ડ ક્લોક ઓન ઇટ, તેના પર આપણે શું લટકાવી શકીએ છીએ? એક પિક્ચર અથવા તો ઘડિયાળ, દિવાલ ઘડિયાળ ઓકે, એનો ઉપયોગ આપણે લખ્યો।
सेकंड छे बट आई कैन नॉट हंग क्लोथ ऑन इट, परंतु आपने तेना पर कपड़ा लटकावी सकता नथी। एटले शू करी शकाय छे अने शू नथी करी शकातुं ए बन्ने तमारे लखवाना छे। एवी रीते बीजू छे अ कप, कप एटले के तमे जे दूध पीओ छो एने एना माटेनो उपयोग छे। तो कप विषे लखीए तो इट इज मेड ऑफ ग्लास, ते ग्लासनुं बनेलो छे, अरे ते ग्लास माटे बनावे छे। आई कैन ड्रिंक टी इन इट, आपणे तेमां चा के टी एंड मिल्क ऑन इट, आपणे तेमां चा के दूध पी शकीए छे। बट आई कैन नॉट टेक बाथ इन इट, परंतु आपणे तेने नहावामां उपयोग करी शकता नथी। तो विद्यार्थी मित्रों आ रीते तमारे तमारा पाठ्यपुस्तकमां जे बॉक्स आप्या छे ए बॉक्स प्रमाणे पण तमारे आ रीते वाक्यो लखवाना रहेशे। तो हवे आपणे जोईए एक्टिविटी 8, बाकीना एक्जाम्पल तमारी जाते करवाना। एक्टिविटी 8 માં શું કહે છે જુઓ, અહીંયા મેં તમને આપ્યા છે એક્ટિવિટી 8 ના વાક્યો, એને આપણે કહીએ છીએ હોમોફોન્સ। હોમોફોન્સ એટલે શું? આ જે વાક્યો છે હોમોફોન્સના છે, જે તમારી ગ્રામર બુકમાં આપેલા છે પેજ નંબર 30 and 31, ઓકે, તે 31 તો હોમોફોન્સ લેસન 7 છે અને આપણે ગ્રામર બુકમાં યુનિટ 2 હોમોફોન્સ વિશે આપેલું છે। તો હોમોફોન્સ એટલે શું? તો એમાં અંગ્રેજીમાં સમાન સરખા ઉચ્ચારવાળા પણ જુદા સ્પેલિંગ અને અર્થ અલગ અલગ હોય છે। સ્પેલિંગ અને એનો અર્થ ગુજરાતી એ અલગ હોય છે, ફક્ત શું સરખું હોય છે? ઉચ્ચાર સરખા હોય છે। એવા બે શબ્દોને આપણે જુદા અર્થવાળા બે શબ્દો જેને કહે છે એને હોમોફોન્સ કહેવાય છે। જેમ કે એક્ઝામ્પલ આપ્યું છે, આઈ એમ માધવ, હું માધવ છું, માય લેફ્ટ આઈઝ ઇઝ વીક, મારી ડાબી આંખ નબળી છે। તો તમને આમાંથી બંને ઉચ્ચાર સરખા હોય એવા કયા સ્પેલિંગ છે? તો તમે કહેશો આઈ એન્ડ આઈ, બરાબર, આઈ એન્ડ આઈ, અન્ડરલાઇન કરતા રહેજો, આઈ એટલે હું અને આઈ એટલે આ, ઓકે। નેક્સ્ટ સેન્ટેન્સ છે, ડુ યુ નો પંજાબી મેહુલ, મેહુલ સેડ નો આઈ ડોન્ટ, શું તમે પંજાબી વિશે જાણો છો મેહુલ? મેહુલ કહે છે નો આઈ ડોન્ટ। હવે તમને આમાંથી કયા બે સરખા ઉચ્ચારવાળા સ્પેલિંગ લાગ્યા? તો જુઓ નો એન્ડ નો, બરાબર, કે એનો ડબલ્યુ નો એટલે જાણું, નો એટલે ના। હવે નેક્સ્ટ જુઓ, ગો બાય અ કાર સુરેશભાઈ, થેન્ક યુ સ્મિતા, ગુડ બાય, બરાબર। આ વાક્યમાં તમને કયા બે સ્પેલિંગ સરખા રાખ્યા? તો બાય એન્ડ બાય, બરાબર, આ બાય એટલે દ્વારા, ગો બાય અ કાર સુરેશ કે સુરેશ તું ગાડી દ્વારા જઉં છું, બરાબર, થેન્ક યુ સ્મિતા, તારો આભાર સ્મિતા, ગુડ બાય એટલે આવજો, તો આ બાય એટલે આવજો અને આ બાય એટલે દ્વારા અથવા મારફત। હવે નેક્સ્ટ જોઈએ કે અવર પ્રિન્સિપાલ વોઝ એટ ધ સ્કૂલ ફોર એન અવર, અમારા પ્રિન્સિપાલ એક કલાક માટે સ્કૂલમાં હતા। તો અવર એન અવર બંને સરખા ઉચ્ચારવાળા છે, અવર એટલે આપણા અને અવર એટલે કલાક, બરાબર, જેની નીચે અંડરલાઇન કરતા રહેજો। નેક્સ્ટ છે 8 ફ્રેન્ડ્સ એટ ઓલ ધ એપલ્સ, 8 મિત્રોએ બધા સફરજન ખાધા, તો કયા બે સરખા શબ્દ છે? તો 8 એન્ડ એટ, બરાબર, આ 8 એટલે 8 અને એટ એટલે ખાધું, ઓકે। નેક્સ્ટ છે કે વી આર એટ ધ સોમનાથ ટેમ્પલ, વી કેન સી એન્ડ સી ફ્રોમ હિયર, શું કહે છે? કે અમે સોમનાથ મંદિરે હતા, સોમનાથ મંદિરે છીએ, વી કેન સી એન્ડ સી ફ્રોમ હિયર, અહીં અમે ત્યાં દરિયો, અહીંથી દરિયો જોઈ શકીએ છીએ, કે દરિયો જોઈ શકીએ છીએ, સી એન્ડ સી, આ સી એટલે જોવું અને સી એટલે દરિયો,
ओके नेक्स्ट है आई एड टू कचोरी आई एड टू कचोरीज आई कैन टेक वन मोर टू अहियाँ क्यों स्पेलिंग एवं सरखो लगे तो टू बराबर मैं बे कचोरी खाधी अने एक वधारे लई सकूँ छू ओके नेक्स्ट छे कम हियर कैन यू हियर द कॉल ऑफ कुकू अहीं आवो शू तमे कुकूनो कुकू ने बोलावी सको छो कुकू जेवू बोलाई सको छो तो अहीं तमने बे शब्द सरखा कया लागे छे तो हियर एंड हियर एच आर ई हियर एटले अहीं एच ई ए आर हियर एटले सांभळो શું થયું ઉચ્ચાર સરખા અર્થ અલગ અને સ્પેરિંગ પણ અલગ ઓકે નેક્સ્ટ છે ધીસ ઇઝ અ સ્ટ્રોંગ નોટ આઈ કેન નોટ યુટે અન્ટીલ ઇટ શું કહે છે કે આ એક મજબૂત ગાંઠ છે અને હું તેને છોડી શકતો નથી અનટાઈમ મીન્સ છોડવું તો અહીંયા સરખો શબ્દ કયો છે આ નોટ એન્ડ કેન નોટ કાન્ટ બરાબર એને કાન્ટ પણ કહેવાય અને કાન કેન નોટ પણ કહેવાય ઓકે નેક્સ્ટ છે ધીસ ઇઝ ધ લાસ્ટ વીક બિફોર ધ એક્ઝામિનેશન આવતા કે ગયા અઠવાડિયા એક્ઝામ પહેલાં ગયું અઠવાડિયું છે ઓકે મિતાલી ઇઝ સ્ટીલ વીક ઇન હર સ્ટડીઝ મિતાલી તેના અભ્યાસમાં નબળી છે તો વિદ્યાર્થી મિત્રો આમાં સરખો કયો હશે વીકેન્ડ વીક બરાબર સરખો શબ્દ છે વીકેન્ડ વીક આ વીક એટલે અઠવાડિયું અને આ વીક એટલે નબળો ઓકે આ રીતે આપણે હોમોફોન્સ જોઈ શકીએ છીએ તો આનાથી વધારે માહિતી જોઈતી હોય તો તમારા ગ્રામર બુકમાં યુનિટ 7 પર હોમોફોન્સ આપ્યું જે આપણે હવે પછીના તાસમાં પણ ગ્રામરમાં જોઈશું બરાબર ત્યાં સુધી તમને આ એક ઝલક હોમોફોન્સની કહી દીધી હવે છે એ જ રીતે હોમોફોન્સની જ રાઈટ સરખા શબ્દવાળા વાક્યોને સુધારવાના છે અને સાચું હોય ત્યાં કરેક્ટ કરવાના છે ખોટું હોય ત્યાં રોંગ કરવાનું છે તો જુઓ એક્ટિવિટી 8B માં કે મોહન ઇઝ વેરી વીક ઇન હી સ્ટડી હવે આ વાક્ય સાચું છે કે ખોટું એટલે કે કરેક્ટ છે તે તો જો વીક એટલે નબળો કે મોહન તેના અભ્યાસમાં ખૂબ નબળો છે તો આ વાક્ય શું છે રાઈટ ઓકે કરેક્ટ તો આપણે અહીંયા લખીશું કરેક્ટ કરેક્ટ વાક્ય હોય તો સુધારવાનું નહીં રોંગ હોય તો જ સુધારવાનું એ તમારી જાતે સુધારવાનું છે અહીંયા સમજીને તો અહીંયા જો આઈ એમ મિસ્ટરને હવે આ વાક્ય સાચું છે કે ખોટું તમે કહેશો રોંગ કેમ રોંગ અહીંયા આઈ આપ્યો છે કયો આઈ આપ્યો છે આંખવાળો આઈ છે પણ આપણે કયો લખવાનો છે આઈ લખવાનો છે ઓકે તો એને આ વાક્યની સામે લખશો તમે રોંગ પણ તમારે સુધારીને કેવી રીતે લખવાનું છે કે આઈ એમ મિસ્ટર નાય ઓકે આ રીતે વાક્ય તમારી જાતે બનાવવાના છે હવે વી સો ધ સી એટ વેરાવલ લાસ્ટ સન્ડે આ શું કહેવા માગે છે કે અમે ગયા રવિવારે વેરાવળનો દરિયો જોયો તો આ વાક્યમાં શું સાચું છે કે ખોટું તો તમે કે શું સાચું છે કે દરિયો જોયો ઓકે તો અહીંયા લખશો કરેક્ટ જવાબમાં શું લખશો તમે કરેક્ટ કરેક્ટનો સ્પેલિંગ CORRECT ઓકે નેક્સ્ટ છે કે માય હેન્ડ્સ આર વીક હવે આ વાક્ય સાચું છે વીક આ વીક એટલે અઠવાડિયું અને પેલો વીક એટલે નબળો તો આ વાક્ય ખોટું છે કેવી રીતે વીકને જોઈને તો અહીંયા તમારે સુધારીને શું લખવાનું છે WEAK અહીંયા રોંગ કરી અને વાક્યને સાચો તમારી જાતે લખવાનો છે પણ કેવી રીતે કે માય હેન્ડ્સ આખું જ વાક્ય તમારે ફરી લખવાનું છે વીક મારા હાથ નબળા છે આ રીતે વાક્ય જાતે બનાવવાના છે હવે જો સી યુ અગેન ફરીથી જુઓ હર્ષ બાય બાય
बाय बाय एटले कयो बाय आवशे? आ बाय एटले द्वारा, बाय बाय एटले आवजो। तो पेलो बाय आवशे ने तो बी बाय ई, बी बाय ई बराबर। तो अहीं तमे शूँ लखशो? बी बाय ई, बी बाय ई। तो आ आखू वाक्य शू छे? रॉन्ग। तमारे सुधारीने लखवानुं छे बाय बाय। लखशो ने? लखवानुं छे। तो तमारा वाक्यमां के तमारा पाठ्यपुस्तकमां आना माटे लाइन आपेली छे एनी बाजूमां तमारे ऑब्लिक करीने जवाब करीने लखवानुं छे आ वाक्य सुधारीने। नेक्स्ट छे वी केन हियर नॉइस ऑफ द क्राउड। શું કહે છે કે અમે ટોળાનો અવાજ સાંભળી શકીએ છીએ? તો આ વાક્ય શું છે? તદ્દન સાચું બરાબર। એટલે આપણે અહીંયા શું લખીશું? કરેક્ટ, સીઓ ડબલ આર ઈ સી ટી, કરેક્ટ। આ હિયર કમ્પ્લીટ સ્પેલિંગ છે એટલે આપણે એના માટે શું કરી શકીએ છીએ? કરેક્ટ કરી શકીએ છીએ। હવે નેક્સ્ટ આપ્યું છે કે અવર બ્રેકફાસ્ટ વોઝ નોટ રેડી ઇન ધ મોર્નિંગ। અવર બ્રેકફાસ્ટ એટલે કે શું કહે છે? કલાક સવારનો નાસ્તો, સવારનો નાસ્તો તૈયાર ન હતો। તો સાચું છે નહીં? તો આ વાક્ય આખું શું છે? રોંગ। કેવી રીતે રોંગ છે? આ અવર એટલે કલાક થયો અને ઓયુઆર એટલે આપણો, આપણો નાસ્તો સવારનો, સવારનો આપણો નાસ્તો તૈયાર ન હતો બરાબર। આ સુધારીને તમારે લખવાનું। વી સી અ બટરફ્લાય ઇન ધ ગાર્ડન। અમે પતંગિયા બગીચામાં પતંગિયા જોયા। બટરફ્લાય મીન્સ પતંગિયા। તો આ વાક્ય સાચું છે? તો સાચું છે। કેવી રીતે? સી એટલે કરેક્ટ છે, સી એટલે જો, એસ ઓ એસ ઈ એ નથી એટલે આપણે અહીંયા શું લખીશું? કરેક્ટ। ઓકે, નેક્સ્ટ છે કે વી વેર હિયર ઇન ધ ગાર્ડન લાસ્ટ વીક। આપણે ગયા અઠવાડિયે બગીચામાં સાંભળ્યા હતા। તો આ વાક્ય સાચું છે? નહીં, રોંગ છે। કેમ રોંગ છે? અહીંયા હિયર કયો આવશે? એચ ઈ આર ઈ, અહીં હતા, સાંભળ્યું હતું એવું આવે નહીં એટલે આ વાક્ય શું છે? રોંગ છે। એટલે તમારે લખવાનું છે રોંગ કરીને સુધારીને જવાબ લખવાનો। ઓકે, નેક્સ્ટ છે ધ નોટ ઓફ ધ રોક ઇઝ સ્ટ્રોંગ, કટ ઇટ। ધ રોટ ગાંઠ શું છે? એક દોરડાની ગાંઠ સ્ટ્રોંગ છે એટલે કે મજબૂત છે, કટ ઇટ તેને કાપો। તો આ વાક્ય શું છે? કરેક્ટ છે બરાબર, સાચું છે બરાબર એટલે આ નોટ વ્યવસ્થિત છે। નેક્સ્ટ છે આઈ વિલ કમ્પ્લીટ હોમવર્ક ઇન ધ નેક્સ્ટ વીક। હું આવતા અઠવાડિયે મારું હોમવર્ક પૂર્ણ કરીશ। શું કહે છે? આવતા અઠવાડિયે મારું હોમવર્ક પૂર્ણ કરીશ એટલે આ વાક્ય શું છે? કરેક્ટ છે। તો આપણે અહીંયા લખીશું કરેક્ટ, સાચું છે કે આવતા અઠવાડિયે આમ પૂરું કરવાનું કે છે એટલે વીક બરાબર છે બરાબર। આ વીકનો સ્પેલિંગ કરેક્ટ છે। નેક્સ્ટ છે ધેર વેર એટ બુક્સ ઓન ધ ટેબલ। શું છે? કે ત્યાં પાઠ્યપુસ્તક એટલે કે ટેબલ પર પુસ્તકો ખાધી, ખાધી આવે નહીં આવે તો આ એટ ના આવે। કયો એટ આવે? ઈ આઈ જી એચ ટી વાળો, આઠ પુસ્તકો એટલે આ વાક્ય શું છે? રોંગ। તો તમારે એને સુધારીને લખવાનો છે બરાબર। બે વાક્ય મેં અહીંયા નથી લખ્યા, એ તમારી જાતે લખવાના છે। ઓરલી હું તમને કહી દઉં છું કે બે વાક્ય સાચા છે કે કરેક્ટ છે કે રોંગ છે। તો જો આગળનો કે મોહન એટ ઓલ ધ ઓરેન્જ, મોહને આઠ બધા સફરજન, બધા સફરજન, એ વાક્ય ખોટું છે એટલે રોંગ આવશે। તો સાચો જવાબ એટની જગ્યાએ શું આવશે? એટ, એ ટી ઈ બરાબર। તો મોહન એટ ઓલ ધ ઓરેન્જ, તો મોહને બધી જ, બધા જ ઓરેન્જ ખાઈ ગયો કે। નેક્સ્ટ છે કે દેર આર ઓનલી ટુ સ્ટુડન્ટ્સ ઓન ધ પ્લે ગ્રાઉન્ડ્સ,
त्यां फक्त बे विद्यार्थी ज मैदान मा हता। तो आ वाक्य शू छे? करेक्ट छे। एटले एनी सामे तमे ज लखी दीजो करेक्ट। ओके तो विद्यार्थी मित्रों आपणे एक्टिविटी 8 अहींया पूर्ण करी। एक्टिविटी 8 मां आपणे शू जोयुं? ग्रामर सिलेबस, जेनमां होमोफोन्स हता। ए होमोफोन्स वाळा वाक्यो અને હોમોફોન્સ વાળા સ્પેલિંગને આપણે ચેક કર્યા। ઓકે વધુ માહિતી આપણે ગ્રામરમાં જોઈશું। ત્યાં સુધી તમારે યુનિટ 2 કમ્પ્લીટ કરવાનો। અત્યારે દિવાળી વેકેશન છે એટલે તમે પણ થોડું વાંચતા રહેજો અને થોડું મજા કરતા રહેજો, આનંદ કરતા રહેજો, પણ સાચવીને પણ ફટાકડા ફોડતા રહેજો। ઓકે હેપી દિવાળી।